અમદાવાદ ખાતે વિશ્વના બીજા નંબરની ગણા ધરાવતી 142મી રથયાત્રાનો વિધિવત થયો પ્રારંભ. આજે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી ભક્તોને દર્શન આપવા નગરયાત્રાએ નીકળ્યા હતા. વહેલી સવારે થયેલી મંગળા આરતીમાં મુખ્ય અતિથિ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સહપરિવાર ભાગ લીધો હતો. સવારે ભગવાનને ખીચડીનો ભોગ ધરાવાયો છે, જેમાં 2500 કિલો ચોખા, 152 ડબ્બા ઘી, 700 કિલો દાળ અને 1400 કિલો ડ્રાયફ્રૂટનો સમાવેશ થાય છે, જે પ્રસાદ ભક્તોને લાભ લીધો હતો. વહેલી સવારે મંગળા આરતી માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને મંગળા આરતી કરી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથને મનપસંદ રાસગરબા તેમજ આદિવાસી નૃત્યનો અનેરો લાહો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભક્તોની ભારે સંખ્યા દર્શન હેતુ ઉમટી પડી હતી. અમે રથમાં ભગવાનને બિરાજમાન કરતા સમયે વરસાદ પણ મન મૂકી વરસતા અમી સાંઠણા થતા જોવા મળ્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા પહિતવિધિ કરવામાં આવી હતી. સોનાની સાવરણીથી ભગવાનની રથયાત્રાનો માર્ગ સાફ કરવામાં આવ્યો હતો. તેના બાદ રથયાત્રાએ પ્રસ્થાન કર્યું હતું. બંને નેતાઓએ પહિતવિધિ બાદ રથને ખેંચ્યો હતો. આ ઉપરાંત રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ શહેર મેયર બિજલ પટેલ સહિત દિગ્ગજ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેના બાદ જગતના નાથ નગરચાર્ય નીકળ્યા છે. અમદાવાદ ખાતે નીકળનારી 142મી રથયાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ હર્ષ ઉલ્લાસથી ભાગ લેતા નજરે જોવા મળ્યા હતા. ભારતમાં ઉડીસામાં આવેલ જગન્નાથપુરીની રથયાત્રા મુખ્ય છે, જ્યારે અમદાવાદના જગન્નાથના મંદિરથી નીકળતી રથયાત્રા ગુજરાતમાં સૌથી મોટી રથયાત્રા છે. ઉપરાંત વડોદરા તથા સુરતમાં ઇસ્કોન દ્વારા પણ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ભગવાન જગન્નાથની પહેલી આરતી ઉતારીને રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એવું કહેવાય છે કે જગન્નાથ ભગવાનની યાત્રા દરમિયાન મોટાભાગે વરસાદ તેમને નવડાવે છે. જો ભગવાન જગન્નાથની યાત્રા દરમિયાન વરસાદ ન આવે તો ભક્તો રુદન પણ રોતા હોય છે. આજે પણ અમદાવાદમાં રથયાત્રા દરમિયાન વરસાદે માજા મૂકી હતી અને વરસાદે પણ ભગવાનને નવડાવ્યા હતા અને ભગવાનના ત્રણેય રથ નગરચર્યા માટે પ્રસ્થાન કર્યું હતું. આ રથયાત્રામાં ટેબલોનું આકર્ષણ, નગરયાત્રામાં 101 શણગારેલી ટ્રકો, રથના સારથી બનતા 400 ખલાસીઓ, 2000 સાધુ સંતો અને પ્રસાદરૂપે 30,000 કિલો મગ, 500 કિલો જાંબુનો પ્રસાદ, 400 કિલો કાકડી, 2 લાખ ઉપરણાનો પ્રસાદ તેમજ 30 અખાડા, 18 ભજન મંડળીઓ, 101 ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી ટ્રક આ 19 કિમી લાંબી રથયાત્રામાં જોડાયા છે. 11:50 કલાકે ભગવાનના રથ રાયપુર પહોંચ્યા હતા અને તે દરમિયાન રથયાત્રામાં ભક્તોને સતત ઘસારો વધી રહેતો જોવા મળી રહેલ હતો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પહિતવિધિ બાદ મીડિયા સંબોધનમાં કહ્યું કે રસ્તાને સાફ સુધારો કરીને ભગવાનને રાજમાર્ગ માટે શરૂઆત કરાવી છે. આજે પણ ભગવાન સમગ્ર નગરમાં ફરશે અને રાત્રે મંદિરમાં પાછા ફરશે. ગઈકાલે રાત્રે અમી સાંઠણા પણ થયા. ભગવાનની કૃપા વરસી રહેશે. આજના દિવસે સમગ્ર ગુજરાતની જનતાને મારી શુભકામનાઓ. તો નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે આજે ભગવાન જગન્નાથની રથયાત્રા આનંદમય વાતાવરણમાં ઉત્સાહપૂર્વક શરૂ કરી છે. ભગવાને પણ અમી સાંઠણા વરસાવી શોભાયાત્રાને આશીર્વાદ આપ્યા છે. અમે બધાએ દર્શન કર્યા. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને રથમાં મૂકવામાં આવ્યા હતા. બલભદ્રાનું રથનું નામ તાલધ્વજ છે, બહેન સુભદ્રાના રથનું નામ કલ્પધ્વજ છે, જ્યારે જગન્નાથના નંદીઘોષ નામના રથમાં બિરાજમાન થઈ નગર પરિક્રમા નીકળ્યા હતા. ભગવાનના ત્રણેય રથ થોડીવારમાં કાલુપુર પહોંચે તો ગજરા ટેબલો અને અખાડા સરસપુર મોસાર પક્ષમાં પહોંચી ગયા છે. રથયાત્રામાં ભક્તોનો સતત ઘસારો વધી રહ્યો છે. તો આ